गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आना आगळना लेक्चरनी अंदर आपणे बहुपदी चेप्टरनी वात करेली हती। जे चेप्टर आपणे पूर्ण कर्युं ए चेप्टर खास ध्यान राखवानुं, जोई लेवानुं एक वखत आखुं चेप्टर रेडी। त्यार पछी हवे आपणे नवुं चेप्टर चालू करी। आजे चेप्टर नंबर 3 याम भूमिति चेप्टर। आ चेप्टरनी अंदर 4 मार्कनुं पूछाय रेडी। जे 4 मार्कनुं ऑब्जेक्टिव पण पूछाई शके, जेनी अंदर एमसीक्यू पूछाई सके, खाली जगह पूछाई सके, साचा खोटा पूछाई सके, रेडी, कोईपण जोड़कू पूछाई सके, अथवा तो कोईपण प्रश्न पूछाई सके एक मार्कनो, रेडी। अथवा घनी वक्त ए रीते करे कि बे मार्कनो ऑब्जेक्टिव पूछे अने एक बे मार्कनो प्रश्न पण पूछी सके। आ 4 मार्क ने एवी रीते डिवाइड करेला हो। तो हवे आ चेप्टर की शुरुआत करिए। चेप्टर खूब नानू छे रेडी। तो सौथी पहला तो फ्रेंच तत्वचिंतक रेने द कार्तेय ईस्वीसन पूर्वे 1596 थी 1650 दरमियान गणित शास्त्रनी एक खूब ज सुंदर अने महत्वनी याम भूमितिना नामे ओळखाती शाखा विकसावी। फ्रेंच तत्वचिंतक रेने द कार्तेय रेडी, लखी लईए पहला आपणे फ्रेंच तत्वचिंतक रेने द कार्तेय ईस्वीसन पूर्वे 1596 थी 1650 दरमियान गणित शास्त्रनी एक खूबज सुंदर अने महत्वनी याम भूमिति ती ना नामे ओळखाती शाखा विकसावी। रेडी। एक मार्क में ऑब्जेक्टिव तरीके कोई पण जगह पूछाई सके तो आपने ख्याल होवो जोईए कि फ्रेंच तत्वचिंतक रेने द कार्तेय ईस्वीसन पूर्वे 1596 थी लई 1650 दरमियान गणित शास्त्रनी एक खूब ज सुंदर अने महत्वनी याम भूमितिना नामे ओळखाती शाखा विकसावी। હવે આપણે બધા જાણીએ છીએ કે સંખ્યા રેખા પર કોઈ પણ બિંદુનું નિરૂપણ કઈ રીતે કરી શકાય રેડી। જાણો ને, આગના ધોરણની અંદર તમે ભણી ગયા કે સંખ્યા રેખા પર કોઈ પણ બિંદુનું નિરૂપણ કઈ રીતે કરવું રેડી। તો આપણે એક સંખ્યા રેખા દોરી લઈએ અને એની ઉપર બિંદુનું નિરૂપણ કરીએ એટલે આપણને ખ્યાલ આવી જાય। સંખ્યા રેખા, આ સંખ્યા રેખા ઉપર માન્યો કે આ જગ્યાએ હું 0 લઉં તો આપણે બધાને ખ્યાલ હે કે 0 ની જમણી બાજુ કેવી સંખ્યા આવશે? ધન સંખ્યા આવે રેડી। અને 0 ની ડાબી બાજુ કેવી સંખ્યા આવશે? ઋણ સંખ્યા। તો અહીંયા 0 આ એની ધન બાજુ થશે, સોરી જમણી બાજુ। તો જમણી બાજુ કેવી સંખ્યા આવશે? તો કે પ્લસ સંખ્યા, એટલે કે 1 2 3 4 આ રીતે રેડી। અને 0 ની ડાબી બાજુ કેવી સંખ્યા આવશે? તો કે માઇનસ સંખ્યા। અહીંયા કણે -1 -2 -3 આમ ડેશ ડેશ અનંત સુધી રેડી, આ બાજુ એમ અનંત સુધી આ રીતે ક્લિયર। હવે સંખ્યા રેખા પર દરેક બિંદુને સંગત અનન્ય વાસ્તવિક સંખ્યા મળે। અનન્ય મતલબ કે એક અને માત્ર એક આ સંખ્યા રેખા હે। આ સંખ્યા રેખા પર પ્રત્યેક એટલે કે દરેકે દરેક બિંદુને સંગત અનન્ય મતલબ કે એક અને માત્ર એક જ વાસ્તવિક સંખ્યા મળે। કે માની લો કે આ સંખ્યા રેખા હે રેડી, માની લો ને હે જ સંખ્યા રેખા। તો આ સંખ્યા રેખા પરનું કોઈ પણ બિંદુ તમે પસંદ કરી લો। માની લો કે અહીંયા મેં આ બિંદુ પસંદ કર્યું તો આ બિંદુ ઉપર ફક્ત એક જ વાસ્તવિક સંખ્યા હોય, જે આપણે અહીંયા 1 લખેલી છે રેડી। હવે આખી સંખ્યા રેખા ઉપર બીજી કોઈ પણ બિંદુ પર 1 આવશે નહીં, -1 આવી શકે પણ +1 આવે નહીં ક્લિયર। જો આ સંખ્યા રેખા ઉપર તમે અહીંયા કોઈ પણ બિંદુ લો તો માય કે અહીંયા 3.5 આવે
तो आ एक बिंदु पर 3.5 हशे, बीजी आखी संख्या रेखा पर कोई पण जगह 3.5 आवे नहीं। क्लियर? आनाथी उल्टू के संख्या रेखा पर ना प्रत्येक बिंदु ने संगत अनन्य बिंदु मळे। रेडी? के संख्या रेखा पर नु प्रत्येक बिंदु ले लो, तमे संख्या रेखा आ रीते बनशे, बिंदुए अनंत बिंदुओनो गण थी। रेडी? आ संख्या रेखा पर तमे कोई पण बिंदु लो, मान लो के आ बिंदु मैं ले लीधु, तो आ बिंदु ने संगत जे संख्या होय ई एक ज वखत मळे आखी संख्या रेखा पर। रेडी? मान लो के आ जगह तमने 3 मळे है। रेडी? के संख्या रेखा पर ना आ बिंदु ऊपर એટલે કે આ બિંદુને સંગત તમને 3 સંખ્યા મળે, તો બીજું એકય બિંદુ ઉપર હવે 3 તમને મળશે નહીં। ક્લિયર? તો આપણે લખીએ કે સંખ્યા રેખા પર, સંખ્યા રેખા પર પ્રત્યેક બિંદુને સંગત અનન્ય, અનન્ય મતલબ એક અને માત્ર એક, અનન્ય કૌંસમાં લખું એક અને માત્ર એક। રેડી? કે સંખ્યા રેખા પર પ્રત્યેક બિંદુને સંગત અનન્ય એટલે કે એક અને માત્ર એક વાસ્તવિક સંખ્યા મળે, અનન્ય વાસ્તવિક સંખ્યા મળે। રેડી? સંખ્યા રેખા પર પ્રત્યેક બિંદુને સંગત અનન્ય વાસ્તવિક સંખ્યા મળે। હવે આનાથી ઉલટું, આનાથી ઉલટું, ઉલટું કે સંખ્યા રેખા પરના, સંખ્યા રેખા પરના પ્રત્યેક બિંદુને સંગત, બિંદુને સંગત अनन्य वास्तविक संख्या मळे। के संख्या रेखा पर प्रत्येक बिंदु ने संगत अनन्य वास्तविक संख्या मळे, आनाथी उल्टू संख्या रेखा पर ना प्रत्येक बिंदु ने संगत अनन्य वास्तविक संख्या मळे। के संख्या रेखा पर ना प्रत्येक बिंदु ने संगत अनन्य वास्तविक संख्या मळे, आनाथी उल्टू संख्या रेखा पर ना प्रत्येक वास्तविक संख्या ने, सॉरी एक ने एक वाक्य बे वार लखी गयु, आनाथी उल्टू संख्या रेखा पर ना प्रत्येक वास्तविक संख्या पर પરની પ્રત્યેક વાસ્તવિક સંખ્યાને સંગત અનન્ય બિંદુ મળે, અનન્ય મતલબ એક અને માત્ર એક, એક અને માત્ર એક બિંદુ મળે। રેડી? શું સંખ્યા રેખા કોઈ પણ આપણને આપેલી હોય એ સંખ્યા રેખા પર પ્રત્યેક બિંદુને સંગત એટલે કે દરેક બિંદુને સંગત તમને શું મળે? અનન્ય વાસ્તવિક સંખ્યા મળે। રેડી? કોઈ પણ બિંદુ તમે લઈ લો, આ બિંદુ તમે લો, તો આ બિંદુને ઉપર જે સંખ્યા હોય, માનો કે આ બિંદુ ઉપર બે સંખ્યા છે। રેડી? તો હવે બે આખી સંખ્યા રેખા ઉપર બીજી કોઈ પણ જગ્યાએ તમને મળે નહીં। ત્યાર પછી એવું કીધું કે આનાથી ઉલટું કે આ સંખ્યા રેખા પરની પ્રત્યેક વાસ્તવિક સંખ્યા એટલે કે આ સંખ્યા રેખા ઉપર ઘણી બધી વાસ્તવિક સંખ્યાઓ આવેલી હોય, રેડી, એ વાસ્તવિક સંખ્યાને સંગત અનન્ય બિંદુ મળે એટલે કે એક અને માત્ર એક જ બિંદુ મળે, એ આપણે અહીંયા કરે લખ્યું છે। આનાથી ઉલટું સંખ્યા રેખા પરના પ્રત્યેક વાસ્તવિક, સંખ્યા રેખા પરની પ્રત્યેક વાસ્તવિક સંખ્યાને સંગત અનન્ય એટલે કે એક અને માત્ર એક બિંદુ મળે। ક્લિયર અહીંયા સુધીનું? હવે સમક્ષિતિજ રેખા એટલે શું? સમક્ષિતિજ રેખા કેને કહેવાય? રેડી? તો જમીનને સમાંતર જે રેખા હોય એ રેખાને શું કહેવાય? સમક્ષિતિજ રેખા કહેવાય। રેડી? તો આપણે એ લખી લઈએ, સૌથી પહેલા સમક્ષિતિજ રેખા એ જમીનને સમાંતર મળે। રેડી? સમક્ષિતિજ રેખા એટલે જમીનને સમાંતર રેખા। રેડી?
સમક્ષિતિજ રેખા કેને કહેવાય? તો કે જમીન હોય આ જમીન, આ જમીનને સમાંતર રેખા એને શું કહેવાય? સમક્ષિતિજ રેખા કહેવાય. મતલબ કે આ જમીનને સમાંતર રેખા થઈ ગઈ, રેડી? આ રેખા જમીનને ક્યારે છેદે નહીં, એટલે એને શું થઈ ગઈ? સમાંતર રેખા. તો એ લખ્યું કે સમક્ષિતિજ રેખા એટલે જમીનને સમાંતર રેખા, અને શિરોલંબ રેખા એટલે જમીનને લંબ રેખા. રેડી? માની લો કે આ જમીન, રેડી, આ જમીનને સમાંતર રેખા એટલે આને શું કહેવાય? સમક્ષિતિજ રેખા. રેડી? અને જમીનને લંબ હોય આ રીતે, લંબ એટલે શું? 90 અંશનો ખૂણો બનાવે, તો આ રેખાને શું કહેવાય? શિરોલંબ રેખા. રેડી? જમીનને સમાંતર થાય એટલે સમક્ષિતિજ રેખાને પણ શું થાય? લંબ થવાની છે. રેડી? તો લખવાનું તથા શિરોલંબ રેખા, શિરોલંબ રેખા એટલે જમીનને લંબ રેખા થાય. ક્લિયર? તો હવે આપણે બધા જાણીએ કે સમતલ, રેડી, કે આને શું કહેવાય? વાય અક્ષ. આને શું કહેવાય? એક્સ અક્ષ. રેડી? આ બાજુ આપણે શું નામ આપી? એક્સ ડેશ. અહીંયા નામ આપીએ આપણે વાય ડેશ. રેડી? તો આની અંદર આ રેખા કેવી થશે? સમક્ષિતિજ રેખા. રેડી? આ સમક્ષિતિજ રેખા એક્સ એક્સ ડેશને શું કહેવાય? એક્સ અક્ષ કહેવાય. અને શિરોલંબ રેખા વાય વાય ડેશને શું કહેવાય? વાય અક્ષ કહેવાય. તો આપણે એ લખી લઈએ કે સમક્ષિતિજ રેખા એક્સ એક્સ ડેશને એક્સ અક્ષ અને શિરોલંબ રેખા વાય વાય ડેશને વાય અક્ષ કહે છે. રેડી? સમક્ષિતિજ રેખા, સમક્ષિતિજ રેખા થઈ એક્સ એક્સ ડેશને શું કહેવાય? એક્સ અક્ષ. આને કહેવાય એક્સ અક્ષ. રેડી? અને શિરોલંબ રેખા વાય વાય ડેશ આને શું કહેવાય? વાય અક્ષ. રેડી? આપણે એ લખ્યું. ક્લિયર? આ બંને અક્ષોને શું કહેવાય? યામાક્ષો કહેવાય. બંને અક્ષોને શું કહેવાય? યામાક્ષો. લખીએ, આ બંને અક્ષોને યામાક્ષો કહે છે. આ બંને અક્ષો મતલબ કઈ? એક્સ અક્ષ અને વાય અક્ષ. ક્લિયર? અને શું કહેવાય? યામાક્ષો કહે છે. પછી આ યામાક્ષોના છેદ બિંદુને શું કહેવાય? તો કે ઉગમ બિંદુ કહેવાય. જે યામાક્ષો આપણે, આ એક વાય અક્ષ, આ એક્સ અક્ષ. રેડી? આ બંને યામાક્ષોનું છેદ બિંદુ એટલે આ બિંદુ થાય. આ બિંદુને શું કહેવાય? ઉગમ બિંદુ કહેવાય. શું કહેવાય? ઉગમ બિંદુ. ઓ જેના યામ શું હોય? ઝીરો ઝીરો હોય. ઉગમ બિંદુના યામ શું હોય? ઝીરો ઝીરો હોય. તો લખવાનું, આકૃતિ દોરી લઈએ એટલે આપણને ખ્યાલ આવી જાય. આ બાજુ એક્સ, અહીંયા એક્સ ડેશ, અહીંયા વાય, અહીંયા વાય ડેશ. રેડી? આ બંને યામાક્ષોનું છેદ બિંદુ એટલે આ છેદ બિંદુ થાય. આ છેદ બિંદુને શું કહેવાય? ઓ. ઓ મતલબ કે ઉગમ બિંદુ. ઓ આને કહેવાય ઉગમ બિંદુ. રેડી? એના યામ શું હોય? તો કે ઝીરો ઝીરો. યામ હંમેશા કાઉન્સની અંદર દર્શાવાય, પહેલાં એક્સ યામ પછી વાય યામ. તો આ ઓના યામ શું હોય? ઝીરો ઝીરો હોય છે. હવે આગળ વધીએ. યામાક્ષો કહેવાય. યામાક્ષોના છેદ બિંદુ ના છેદ બિંદુને ઉગમ બિંદુ ઓ કહે છે. ઉગમ બિંદુ રચના દર્શાવાય ઓ વડે.
क्लियर એટલે યામાક્ષના છેદ બિંદુને ઉગમ બિંદુ ઓ કહે છે આ ઓ ના યામ શું હોય એ આપણે લખી લઈએ કે ઉગમ બિંદુ ઓ ના યામ 0 0 હોય છે रेडी यामाक्षोना छेद बिंदु ने युगम बिंदु ओ कहेवाय रेडी आ उगम बिंदु ओ ना याम शू होय 0 0 होय छे क्लियर અહીંયા સુધીનો હવે આમાં ખ્યાલ ના આવ્યો હોય તો પૂછી લો આ વસ્તુ આપણે શું યાદ રાખવાની થશે ત્યાર પછી હવે આવે છે કે રેને દ કાર્તેના માનમાં સમતલમાં કોઈ પણ બિંદુનું સ્થાન દર્શાવવાની જે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે તે તેના નામ પરથી કાર્તેજીય યામ પદ્ધતિ તરીકે ઓળખાય છે આપણે જે સમતલ આપ્યું હોય એ સમતલની અંદર કોઈ પણ બિંદુનું સ્થાન દર્શાવવા માટે જે પદ્ધતિનો આપણે ઉપયોગ કરી તે તેના નામ પરથી કાર્તેજીય યામ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે તો આપણે લખીએ કે સમતલમાં કોઈ પણ બિંદુનું સ્થાન દર્શાવવા માટે જે પદ્ધતિનો માં કોઈ રેને આમ તો આમ લખી રેને દ કાર્તેના માનમાં રેડી સોરી રેને દ કાર્તેના માનમાં સમતલમાં બિંદુનું સ્થાન દર્શાવવા માટે રેને દ કાર્તેના માનમાં સમતલમાં બિંદુનું સ્થાન દર્શાવવા માટે જે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે તે તેના નામ પરથી કાર્તેજીય યામ પદ્ધતિ તરીકે ઓળખાય છે રેડી આ દરેક વસ્તુ આપણને ખ્યાલ હોવો જોઈએ ઓબ્જેક્ટિવની અંદર પૂછાઈ શકે રેડી કે રેને દ કાર્તેના માનમાં સમતલમાં કોઈ પણ બિંદુનું સ્થાન દર્શાવવા માટે જે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે તે તેના નામ પરથી કાર્તેજીય યામ પદ્ધતિ તરીકે ઓળખાય છે રેડી કાર્તેજીય યામ પદ્ધતિ તરીકે ઓળખાય છે રેડી અહીંયા સુધીનું ત્યાર પછી હવે આવે છે ચરણ રેડી ત્યાર પહેલા આપણે એક સંખ્યા રેખા દોરીને સમજાવી દઈએ કે માની લો કે આ એક સંખ્યા રેખા છે અહીંયા 0 0 ની જમણી બાજુ બધી કેવી સંખ્યા આવશે ધન સંખ્યા તો કે અહીંયા 1 2 3 4 5 અનંત સુધી રેડી ડાબી બાજુ કેવી સંખ્યા આવે -1 -2 -3 આ બધું તો તમે આગળના ધોરણમાં ભણી ગયા હો ક્લિયર હવે જો આ બિંદુએથી અહીંયાથી લઈ અહીંયા સુધીનું અંતર તો આ અંતર કેટલું થશે અહીંયાથી લઈ અહીંયા સુધીનું અંતર તો કે આ એક એકમ અંતર થશે આ અંતર કેટલું થશે તો કે આ એકથી લઈ અહીંયા સુધીનું અંતર જે મેં દર્શાવ્યું જો અહીંયાથી લઈ અહીંયા સુધીનું અંતર આ અંતરને શું કહેવાય એક એકમ અંતર રેડી એવી જ રીતે માની લો કે અહીંયાથી લઈ આ એકેથી લઈ અહીંયા 4 સુધીનું અંતર તો આ અંતર શું થઈ ગયું 3 એકમ અંતર થશે
કે ના થાય શા માટે તો કે જો આ એક બિંદુ થી લઈ 4 સુધી પહોંચવા માટે કેટલા એકમ થાય તો કે અહીંયા થી આ 1 એકમ આ 2 એકમ અને અહીંયા પહોંચી ત્યાં 3 એકમ થાય તો આ 1 થી લઈ 4 સુધીનું અંતર એને શું કહેવાય 3 એકમ અંતર 1 થી લઈ 2 સુધીનું અંતર એને શું કહેવાય 1 એકમ અંતર ક્લિયર હવે એવી રીતે આ માઈનસ બાજુ જોવી આપણે કે અહીંયા થી લઈ અહીંયા સુધીનું અંતર એટલે કે માઈનસ 1 થી લઈ માઈનસ 2 સુધીનું અંતર रेडी तो आ अंतर ने શું કહેવાય માઈનસ એક અંતર ના કહેવાય રેડી અંતર ક્યારેય માઈનસ માં હોય નહીં એટલે આ માઈનસ 1 થી લઈ માઈનસ 2 સુધીનું અંતર એને પણ શું કહેવાય એક એકમ અંતર રેડી ત્યાર પછી આ માઈનસ 1 થી લઈ માઈનસ 3 સુધીનું અંતર રેડી તો આને માઈનસ 2 એકમ અંતર ના કહેવાય રેડી માઈનસ 1 થી માઈનસ 3 સુધીનું અંતર એટલે 1 એકમ અને અહીંયા થી લઈ અહીંયા સુધી એટલે 2 એકમ તો એ અંતર શું થશે 2 એકમ અંતર ક્લિયર અહીંયા થી લઈ અહીંયા સુધીનું અંતર એ કેટલું થાય 2 એકમ અંતર થાય તો આ આપણે ખ્યાલ હોવો જોઈએ અંતર કોઈ દિવસ માઈનસ માં હોય નહીં ક્લિયર અહીંયા સુધીનું આ આપણે આગળના ધોરણમાં ભણી જ ગયા રેડી હવે આવે છે ચરણ ને પાદ પણ કહેવાય રેડી તો ચરણ એટલે શું તો યામાક્ષો દ્વારા સમતલ નું 4 ભાગમાં વિભાજન થાય જે આ યામાક્ષો મતલબ x અક્ષ અને y અક્ષ આ યામાક્ષો વડે સમતલ નું કેટલા ભાગમાં વિભાજન થાય જો અહીં 1 2 3 ને 4 4 ભાગમાં વિભાજન થાય આ પ્રત્યેક ભાગને શું કહેવાય ચરણ કહે છે તો યામાક્ષો દ્વારા સમતલનું 4 ભાગમાં વિભાજન થાય છે આ દરેક ભાગને ચરણ કહે છે રેડી યામાક્ષો દ્વારા સમતલનું કેટલા ભાગમાં વિભાજન થાય તો કે 4 ભાગમાં વિભાજન થાય છે આ પ્રત્યેક ભાગને શું કહેવાય ચરણ કહેવાય રેડી અને ઈ ચરણ કેટલા હોય 4 ચરણ હોય પ્રથમ ચરણ દ્વિતીય ચરણ તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ રેડી એ લખી લઈએ પ્રથમ ચરણ બીજું દ્વિતીય ચરણ ત્રીજું તૃતીય ચરણ અને ચોથું ચતુર્થ ચરણ રેડી ખાસ સમજજો આના ઉપરના દાખલા આપણને પૂછાય છે તો પહેલા યામાક્ષો દ્વારા સમતલનું જે 4 ભાગમાં વિભાજન થાય એ આપણે પહેલા દોરી લઈએ આમ તો આ બાજુ દોરીએ y અક્ષ અને આ થશે x અક્ષ આને શું કહેવાય ઉગમ બિંદુ O x x ડેશ y
वाई डेस रेडी। हवे आपणे आगळना धोरણની અંદર ભણી ગયા છીએ કે સંખ્યા રેખા ઉપર બિંદુનું નિરૂપણ કઈ રીતે કરાય અને અત્યારે પણ આપણે ચર્ચા કરી। હવે આપણે આગળ વાત કરીએ તો કે x અક્ષ પર धन संख्या कई जगह आवे एनी बात तो के आ एक्स अक्ष है, आ एक्स अक्ष पर धन संख्या कई बाजू आवशे तो के जीरो नी जमणी बाजू केवी संख्या आवशे धन संख्या तो आ जीरो है आनी उगम बिंदु ने अहीं शुं होय जीरो जीरो तो आनी जमणी बाजू केवी संख्या आवशे धन संख्या एटले अहीं आवशे प्लस एक अहीं प्लस बे प्लस त्रण प्लस चार आ रीते रेडी। अने जीरो नी डाबी बाजू एक एवी संख्या आवशे माइनस एटले के अहीं आवशे माइनस एक अहीं आवशे माइनस बे अहीं आवशे माइनस त्रण माइनस चार आ रीते रेडी। एवी रीते वाई अक्ष पर धन संख्या क्यां आवे तो के जीरो नी ऊपरनी बाजू रेडी क्या वाई अक्ष है आ वाई अक्ष पर धन संख्या क्या आवे तो के जीरो नी ऊपर नी बाजू अथवा तो आपणे एम पण कही सकीए के उगम बिंदु नी ऊपर नी बाजू तो अहींया कणे आवशे प्लस एक बे त्रण चार आ रीते रेडी। अने उगम बिंदुओनी नीचेनी बाजू केवी संख्या आवशे माइनस एटले माइनस एक माइनस बे माइनस त्रण माइनस चार आ रीते रेडी। હવે આ યામાક્ષો દ્વારા સમતલનું ચાર ભાગમાં વિભાજન થાય રેડી। હવે આ વિભાજન આપણે કરવાનું કઈ રીતે તો કે વિષમ ઘડી દિશામાં, સમ ઘડી એટલે ઘડિયાળના કાંટાની દિશા અને વિષમ ઘડી એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશા, ક્લિયર। તો આપણે પ્રથમ ચરણમાં કેને કહેશું તો કે અહીંયાથી શરૂઆત કરવાની, અહીંયાથી કઈ બાજુ આવવાનું વિષમ ઘડી દિશામાં એટલે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં રેડી। તો આ શું થશે પ્રથમ ચરણ, आने कहवा प्रथम चरण। पची अहिया आने शू कहवा द्वितीय चरण रेडी। पची अहिया आवशे तृतीय चरण अने अहिया आवशे चतुर्थ चरण रेडी। तो हवे जो કે કયા ચરણમાં કયા યામ પ્લસ હોય ને કયા યામ માઇનસ હોય, ખાસ ધ્યાન રાખવાનું કોઈ પણ બિંદુ દર્શાવવા માટે બે બિંદુનો ઉપયોગ થાય રેડી। એક્સ યામ અને વાય યામ બે યામનો ઉપયોગ થાય, પહેલા હંમેશા એક્સ યામ લખવાનો પછી હંમેશા વાય યામ લખવાનો, ક્લિયર। તો જો આ પ્રથમ ચરણ છે, આ પ્રથમ ચરણની અંદર તમે જુઓ એક્સ યામ એટલે કે એક્સ અક્ષ જોવાની તો કે પ્રથમ ચરણ કેના અંદરનો ભાગ થાય તો કે ખૂણો એક્સ ઓ વાય ના અંદરનો ભાગ થાય, આ ભાગ રહ્યો શું થઈ ગયો પ્રથમ ચરણનો ભાગ રેડી। તો આ પ્રથમ ચરણમાં તમે જુઓ એક્સ અક્ષ પરના જે બિંદુ એ દરેક બિંદુ કેવા છે પ્લસ બિંદુ છે એટલે એનો એક્સ યામ શું આવશે પ્લસ, એટલે કે અહીંયા લખવાનું એક્સ યામ કેવો આવશે એક્સ યામ પ્લસ રેડી। અને વાય યામ તો કે પ્રથમ ચરણમાં વાય યામ શું હશે તો કે જો આ વાય અક્ષ પરના બિંદુ તો એ પણ જો બધા કેવા છે પ્લસ એટલે એનો વાય યામ પણ શું આવશે પ્લસ આવશે રેડી। એટલે આનો મતલબ શું થઈ ગયો તો કે એક્સ ગ્રેટર ધેન ઝીરો અને વાય ગ્રેટર ધેન ઝીરો રેડી, મતલબ કે એક્સ અને વાય બંનેની કિંમત ઝીરો કરતાં કેવી હોય મોટી હોય છે, આયો ખ્યાલ। એટલે આનો મતલબ શું થઈ ગયો કે આ ચરણની અંદર જે બિંદુ આવે એ દરેકે દરેક બિંદુ કેવા હોય પ્લસ બિંદુ, એનો એક્સ યામ પ્લસ હોય અને વાય યામ પણ કેવો હોય પ્લસ હોય, એટલે બિંદુ દર્શાવવા માટે આ એક્સ યામ એ પણ કેવો હોય પ્લસ, અલ્પવિરામ વાય યામ પણ કેવો હોય પ્લસ, એટલે આ રીતે ક્લિયર। ત્યાર પછી હવે આવે દ્વિતીય ચરણ, તો આ દ્વિતીય ચરણ કેના અંદરનો ભાગ થાય તો કે ખૂણો વાય ઓ એક્સ ડેશના અંદરનો ભાગ થશે રેડી। તો અહીંયા તમે જુઓ એક્સ અક્ષ પરના બિંદુ કેવા આવે છે માઇનસ, એટલે આનો એક્સ યામ શું હશે માઇનસ, એટલે એક્સ યામ આનો હશે માઇનસ રેડી। વાય યામ કે આનો વાય યામ શું હશે તો કે જો આ દ્વિતીય ચરણ છે એક્સ અક્ષ પરના બિંદુ માઇનસ એટલે માઇનસ, વાય અક્ષ પરના બિંદુ કેવા છે બધા પ્લસ એટલે એનો વાય યામ શું હશે પ્લસ, એટલે આનો મતલબ શું થઈ ગયો તો કે એક્સની જે કિંમત રહી આ એક્સની કિંમત કેવી આવશે
तो के जीरो करता के भी नानी अटले एक्स लेस देन जीरो रेडी अने वाई नी किंमत के भी आउसे जीरो करता मोटी प्लस एटले तो वाई ग्रेटर देन जीरो थाय आ रीते के ना थाय मतलब के क्या नो एक्सियम शू हे माइनस ने वाईएम शू हे प्लस आयो ख्याल अहीं सुधी नो हवे एवी ज रीते तृतीय चरण तो आ तृतीय चरण के अंदर नो भाग थाय तो के खूणो एक्स डेस ओ वाई डेस ना अंदर नो भाग रेडी तो आनो एक्सियम शू हे हवे ख्याल आवी जाय तमने एक्सियम रेडी तो जुआ तीजु चरण है एक्स अक्ष पर बिंदु बदा के है माइनस एट एक्सियम शू हे माइनस रेडी एवं रीते वाईएम तो के तृतीय चरण में वाई एक्स पर बिंदु क्या है बदा माइनस बिंदु मतलब आना वाईएम शू आवशे माइनस एटले आनो एक्सियम अने वाईएम बंने केवा हशे माइनस एटले आनो मतलब शू थई गयो तो के एक्स लेस देन जीरो अने वाई लेस देन जीरो बंने नी किंमत केवी होय जीरो करता नानी अने बिंदुनु स्वरूप शू थशे माइनस माइनस रेडी एटले के एनो एक्सियम माइनस होय अने वाईएम पण शू होय माइनस होय आयो ख्याल त्यार पछी हवे आवे चतुर्थ चरण रेडी तो चतुर्थ चरण नी अंदर केना अंदर नो भाग थाय पेला सौथी पेला चतुर्थ चरण तो के खूणो एक्स ओ वाई डेस ना अंदर नो भाग तो आ चतुर्थ चरण में एक्स अक्ष पर ना बिंदु बधा केवा है प्लस माटे आनो एक्सियम शू आवशे प्लस आवे रेडी अने वाईयाम तो क्या नो वाईएम तो वाई एक्स पर ना बिंदु के वाय बदा माइनस तो आनो वाईएम शू हे माइनस आयो ख्याल तो आनो मतलब शू थई गयो तो के एक्स नी किंमत केवी होय प्लस प्लस मतलब जीरो थी मोटी एटले के एक्स ग्रेटर देन जीरो अने वाई नी किंमत केवी हशे माइनस मतलब के वाई लेस देन जीरो रेडी एटले बिंदु नु स्वरूप शू थशे तो के एक्सियम केवो हशे प्लस अने वाईएम शू हशे माइनस क्लियर खास ध्यान राखजो आ वस्तु आवड़ी खूब जरूरी छे कारण के आखू चेप्टर आना ऊपर डिपेन्डेंट छे रेडी प्रथम चरण द्वितीय चरण तृतीय चरण चतुर्थ चरण क्या चरण में क्या यम प्लस होय अने क्या यम माइनस होय ए आपणे खबर होवी जोईए अहियामक्षो द्वारा समतलनु चार भाग में विभाजन थाय आ प्रत्येक भाग ने शू कहवाय चरण कहवाय प्रथम चरण द्वितीय चरण तृतीय चरण अने चतुर्थ चरण प्रथम चरण में एक्सियम अने वाईएम बंने केवा होय प्लस होय शा माटे तो के जो तमे प्रथम चरण केना अंदर नो भाग थाय तो के खूणो एक्स ओ वाई ना अंदर नो भाग जेमा एक्स अक्ष पर ना दरेक बिंदु केवा है प्लस अने वाई अक्ष पर ना पण दरेक बिंदु केवा है प्लस एटले आनो मतलब शू थयो एक्सियम अने वाईएम बंने नी किंमत केवी होय प्लस होय एटले एक्स ग्रेटर देन जीरो वाई ग्रेटर देन जीरो एटले बंने बिंदु नु स्वरूप शू थशे प्लस प्लस एक्सियम ही प्लस हुई अने वाईएम पण शू हुई प्लस एवी रीते द्वितीय चरण खूणो वाई ओ एक्स डेस ना अंदर नो भाग जेमा एक्सियम एटले के एक्स अक्ष पर ना बिंदु केवा है माइनस एटले एक्सियम केवो आवशे माइनस अने वाई एक्स पर ना बिंदु केवा है प्लस एटले वाईएम शू आवशे प्लस एटले के वाई ग्रेटर देन जीरो एटले बिंदु नु स्वरूप शू थशे माइनस प्लस रेडी त्यार पछी आवे तृतीय चरण तो तृतीय चरण के ना अंदर नो भाग थाय खूणो एक्स डेस ओ वाई डेस ना अंदर नो भाग जेमा एक्सियम माइनस अने वाईएम पण शू आवशे माइनस एटले बिंदु नु स्वरूप शू थशे माइनस माइनस रेडी त्यार पछी आवे चतुर्थ चरण तो के चतुर्थ चरण नी अंदर एक्सियम केवो आवशे तो के एक्स अक्ष पर ना बिंदु केवा प्लस एटले एक्सियम केवो आवशे प्लस वाईएम केवो आवशे माइनस शा माटे तो के वाई एक्स पर ना बिंदु केवा है माइनस है एटला माटे तो बिंदु नु स्वरूप शू थशे पहला हमेशा एक्सियम लखवानो तो एक्सियम केवो होय प्लस एटले प्लस वाईएम केवो होय माइनस एटला माटे माइनस एटले प्लस माइनस स्वरूप नु क्लियर हवे वात करी आ समतल ने याम समतल कार्तजीय समतल अथवा तो एक्स वाई समतल तरीके ओळखवामां आवे छे तो लखीए समतल ने समतल ने कार्तेजीय समतल
याम समतल अथवा एक्स वाई समतल वडे ओळखवामां आवे छे रेडी समतल ने कार्तिजीय समतल पण कहेवाय याम समतल पण कही शकाय अने एक्स वाई समतल पण कहेवाय क्लियर हवे एक्स अक्ष सॉरी एक्स याम ने कोटी अने वाई याम ने भुज कहेवाय रेडी आ नवा बुक नी अंदर आवी गयु छे के एक्स याम ने शू कहेवाय कोटी अने वाई याम ने शू कहेवाय भुज कहेवाय तो आपणे लखी के एक्स अक्ष ने कोटी अने वाई अक्ष ने भुज कहे छे कोटी એટલે પહેરવાની કોટી નહીં હો એક્સ અક્ષ ને સોરી એક્સ યામ ને કોટી અને વાય યામ ને અક્ષ ને નહીં પણ વાય યામ ને ભુજ કહે છે ક્લિયર અહીંયા સુધીનું ત્યાર પછી એક્સ અક્ષ પર હંમેશા વાય યામ કેવો હોય શૂન્ય હોય એક્સ અક્ષ પરનું કોઈ પણ બિંદુ તમે લો એ એક્સ અક્ષ પર વાય યામ હંમેશા શૂન્ય હોય અને વાય અક્ષ પરનું કોઈ પણ બિંદુ લો એ જગ્યાએ એક્સ યામ હંમેશા ઝીરો હોય રેડી એટલે આપણે લખીએ एक्स अक्ष पर हमेशा वायम जीरो हुए छे एक्स अक्ष पर हमेशा वायम सु हुए शून्य हुए छे तेथी बिंदुनु स्वरूप એ જીરો સ્વરૂપનું હોય છે જ્યાં એ બિલોંગ્સ ટુ આર રેડી તો આ એક્સ અક્ષ પરનું કોઈ પણ બિંદુ લઈ લો આ એક્સ અક્ષ પરના કોઈ પણ બિંદુ ઉપર વાય યામ હંમેશા શું હોય જીરો હોય રેડી તેથી બિંદુનું સ્વરૂપ કયા પ્રકારનું થાય તો કે એક્સ અક્ષ પરનું કોઈ પણ બિંદુ હોય એનું સ્વરૂપ થાય એ જીરો સ્વરૂપનું રેડી કોઈ પણ બિંદુ દર્શાવવા માટે મને બે યામની જરૂર પડે રેડી કોઈ પણ બિંદુ તમારે દર્શાવવું હોય એ બિંદુ દર્શાવવા માટે બે યામની જરૂર પડે એક્સ યામ અને વાય યામ તો એક્સ અક્ષ પરનું તમે કોઈ પણ બિંદુ લઈ લો માની લો કે મેં આ બિંદુ લીધું આ એક્સ અક્ષ છે રેડી તો આ ચાર બિંદુએ આ બિંદુને યામ મને લખો હોય તો કઈ રીતે લખાય તો કે 4 0 આ બિંદુને હું કહી દઉં એમ રેડી તો આ એમ બિંદુને યામ મને લખવા હોય તો આ એમ બિંદુ કયા અક્ષ ઉપરનું છે એક્સ અક્ષ પરનું એટલે આનું સ્વરૂપ શું થાય તો કે એક્સ યામ 4 અને વાય યામ શું હોય 0 હોય જો અહીંયા મેં લખ્યું કે બિંદુનું સ્વરૂપ એ 0 સ્વરૂપનું હોય જ્યાં એ બિલોંગ્સ ટુ આર મતલબ કે એની કિંમત વાસ્તવિક સંખ્યા આર માંની કોઈ પણ કિંમત હોઈ શકે આયો ખ્યાલ હવે આવી જ રીતે વાય અક્ષ પર હવે આ ભૂસી નાખ્યા સમજવા માટે હતું રેડી આગળ આપણે આવશે જ કે વાય અક્ષ પર હંમેશા એક્સ યામ શૂન્ય હોય છે રેડી આ વાય અક્ષ ઉપરનું તમે કોઈ પણ બિંદુ લો તો આ વાય અક્ષ પર એક્સ યામ હંમેશા કેવો હોય શૂન્ય હોય છે તેથી બિંદુનું સ્વરૂપ 0b સ્વરૂપનું હોય છે જ્યાં b બિલોંગ્સ ટુ r ક્લિયર
જો શું કીધું કે y x પર હંમેશા xm શું હોય 0 એટલે કે આ y x ઉપર નું તમે કોઈ પણ બિંદુ લો એ જગ્યાએ xm હંમેશા શું હશે 0 હોય માન્યો કે y x ઉપર નું મે આ બિંદુ લઈ લીધું રેડી n બિંદુ તો આ બિંદુ ને એમ મને લખવાય તો સૌથી પહેલા નક્કી કરવાનું કે આ બિંદુ કઈ x ઉપર નું બિંદુ છે y x પર નું બિંદુ એટલે આનો મતલબ શું થયો તો કે એનો xm શું હોય 0 એટલે આનો xm 0 એટલે પહેલા હંમેશા xm લખાય ખાસ ધ્યાન રાખજો કોઈ પણ બિંદુ તમારે બિંદુ ને એમ લખવા હોય એટલે પહેલા હંમેશા xm લખાય તો આ બિંદુ નો xm શું થશે તો કે y x પર નું બિંદુ એટલે એનો xm શું હોય 0 અને ym શું હે તો કે q બિંદુ એ -2 તો -2 એટલે બિંદુ ને એમ શું થાય 0 -2 થાય જે 0 b સ્વરૂપ રાજ થાય જો xm 0 અને ym b બિલોંગ્સ ટુ r મતલબ કે b ની કિંમત વાસ્તવિક સંખ્યા r માંની કોઈ પણ કિંમત હોય શકે જે અહીંયા કણે શું હે -2 છે આયો ખ્યાલ ચાલો ત્યાર પછી હવે આગળ ક્યાં ચક હવે એક યાદ રાખો એમ કરીને લખી લઈએ એટલે ખાલી આટલું જ યાદ નથી રાખવાનું રેડી હવે જે લખાવું આ બધું યાદ જ રાખવાનું છે નકે સરળ લખ્યું કે યાદ રાખો હવે હવે જે કાંઈ લખાવે એ યાદ રાખવાનું એવું નથી તો આપણે બધી વસ્તુ ખબર હોવી જોઈએ દરેકે દરેક ટોપિક આપણને આવડવો જરૂરી છે તો કે જો ચરણ એક્સિયમ વાયમ ને ભાગ ચરણની અંદર આવશે પ્રથમ ચરણ દ્વિતીય ચરણ તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ ચરણ કેટલા ચાર ચરણ પ્રથમ ચરણ દ્વિતીય ચરણ તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ ક્લિયર તો કે જો પ્રથમ ચરણ હોય તો આ પ્રથમ ચરણની અંદર xm કેવો હોય તો કે પ્લસ તો અહીં લખવાનું xm કેવો હશે પ્લસ રેડી ym કેવો હોય તો કે પ્લસ એટલે ym પણ કેવો પ્લસ રેડી હવે ભાગ તો આ પ્રથમ ચરણ કેના અંદરનો ભાગ થાય તો કે જો ખૂણો xoy ના અંદરનો ભાગ થશે અથવા આપણે એમ પણ કહી શકાય કે ખૂણો yox ના અંદરનો ભાગ કહી શકાય આ રીતે તો લખવાનું કે પ્રથમ ચરણ રહ્યું એ ખૂણો xoy અથવા ખૂણો yox ના અંદરનો ભાગ થાય આ રીતે તો હવે આવડે આ પ્રકાર જે દરેક ચરણ લખતા કયા ચરણમાં કયા યામ પ્લસ હોય એનો ભાગ શું થાય રેડી હવે દ્વિતીય ચરણ જો આ ખ્યાલ આવી ગયો ને કે પ્રથમ ચરણમાં xm પ્લસ હોય ym પ્લસ હોય અને એનો ભાગ કયો થાય તો કે આ પ્રથમ ચરણ એ પ્રથમ ચરણ ખૂણો xoy ના અંદરનો ભાગ આવે અથવા તો એમ પણ કહી શકાય કે yox ખૂણાનો અંદરનો ભાગ રેડી ત્યાર પછી દ્વિતીય ચરણ તો કે દ્વિતીય ચરણમાં જો xm કેવો હે માઇનસ તો આ xm કેવો આવશે માઇનસ ym કેવો હે પ્લસ એટલે ym શું આવશે પ્લસ દ્વિતીય ચરણમાં ભાગ કયો થશે તો કે ખૂણો xoy ના અંદરનો ભાગ અથવા તો એમ કહી શકાય કે ખૂણો yox ના અંદરનો ભાગ ક્લિયર તો લખવાનું કે ખૂણો xoy અથવા ખૂણો yox ના અંદરનો ભાગ ક્લિયર ત્યાર પછી હવે આવે તૃતીય ચરણ તો તૃતીય ચરણમાં xm કેવો હોય માઇનસ એટલે xm માઇનસ
वाई एम केवो होय माइनस एटले वाई एम पण शुं माइनस तृतीय अचळांक केना अंदरनो भाग थाय तो के खूणो एक्स डेश ओ वाई डेश ना अंदरनो भाग अथवा तो एम कही शकाय के खूणो वाई डेश ओ एक्स डेश ना अंदरनो भाग क्लियर तो लखवानुं के खूणो एक्स डेश ओ वाई डेश अथवा खूणो वाई डेश ओ एक्स डेश ना अंदरनो भाग क्लियर आवड़े आ रीते रेडी गोखवानी जरूर नथी समझी लो एटले वांधो ना आवे बधु याद रही जाए क्लियर त्यार पछी चतुर्थ चरण तो चतुर्थ चरण आमा एक्सियम केवो होय प्लस एटले एक्सियम प्लस वाई एम केवो होय माइनस एटले वाई एम माइनस कोना अंदर नो भाग थाय तो के खूणो एक्स ओ वाई डेस ना अंदर नो भाग अथवा तो खूणो वाई डेस ओ एक्स ना अंदर नो भाग थाय तो लखवानुं खूणो एक्स डेस ओ वाई अथवा तो सॉरी खूणो एक्स ओ वाई डेस एक्स ओ वाई डेस अथवा खूणो वाई डेस ओ एक्स ना अंदर नो भाग रेडी आ कोष्टक याद राखी लेवानुं एटले तमने अर्धु चेप्टर तो एमणे याद रही जाए रेडी 50% चेप्टर आ कोष्टक ऊपर ज आधारित थी एम कही शकाय आपणे आयो ख्या हवे आमां कोईने कई प्रॉब्लम रेडी आ दरेक आजे आपणे जे कई पण भण्या ए दरेक वस्तु आवडवी खूब जरूरी है रेडी याद राखवानुं थशे ऑब्जेक्टिव नी अंदर खूब उपयोगी बने तो आपणे आवडवुं जोईए रेडी सौथी पहला ऊपर सरी झड़प थी चर्चा करी दे आज आपणे शुं भण्या तो के सौथी पहला रेने द कार तेना मान मा रेडी सौथी पहला तो फ्रेंच तत्व चिंतक रेने द कार ते ईस्वी सन 1596 थी लई 1650 दरमियान गणित शास्त्रनी एक खूब ज सुंदर अने महत्वनी याम भूमितिना नामे ओळखाती शाखा विकसावी रेडी पछी संख्या रेखा पर बिंदु निरूपण कई रीते करूँ ए आपणे जोयुं रेडी के संख्या रेखा परना प्रत्येक बिंदु ने संगत अनन्य वास्तविक संख्या आवेली होय छे आनाथी उल्टू के संख्या रेखा परना प्रत्येक वास्तविक संख्या ने संगत अनन्य बिंदु मळे अनन्य मतलब एक अने मात्र एक रेडी त्यार पछी वात करी समक्षितिज रेखा कोने कहेवाय तो के जमीन ने समांतर रेखा होय एने शुं कहेवाय समक्षितिज रेखा शिरोलंब रेखा कोने कहेवाय तो के जमीन ने लंब होय तेवी रेखा ने शुं कहेवाय शिरोलंब रेखा रेडी तो आपणे वात करीए के रेखा एक्स एक्स डेश एटले के समक्षितिज रेखा एक्स एक्स डेश ने शुं कहेवाय एक्स अक्ष अने शिरोलंब रेखा वाई वाई डेश ने शुं कहेवाय वाई एक्स कहेवाय आ बंने अक्षो ने शुं कहेवाय यामाक्षो कहेवाय अने यामाक्षो ना छेद बिंदु ने शुं कहेवाय उगम बिंदु ओ आ उगम बिंदु ओ ना याम शुं होय 0 0 होय छे क्लियर त्यार पछी के रेने द कार्तेना मान मा समतल मा आ समतले आ समतल मा कोई पण बिंदु नु स्थान दर्शाववानी जे पद्धति नो आपणे उपयोग करवामां आवे छे તે તેના નામ પરથી કાર્તેજીય યામ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે રેડી ત્યાર પછી આવે છે ચરણ તો ચરણ કોને કહેવાય તો કે યામાક્ષ દ્વારા સમતલનું ચાર ભાગમાં વિભાજન થાય આ પ્રત્યેક ભાગને શું કહેવાય ચરણ કહેવાય રેડી ચરણ કેટલા હોય ચાર ચરણ હોય પ્રથમ દ્વિતીય તૃતીય અને ચતુર્થ ચરણ રેડી ત્યાર પછી આપણે વાત કરી ચરણ દોરી યામાક્ષ દ્વારા સમતલનું ચાર ભાગમાં વિભાજન થાય ચરણના કઈ રીતે પસંદ કરવાનું તો કે અહીંયાથી વિષમ ઘડી દિશામાં ચાલવાનું પ્રથમ ચરણ દ્વિતીય તૃતીય અને ચતુર્થ ચરણ રેડી પ્રથમ ચરણમાં એક્સ એમ અને વાય એમ બંને પ્લસ હોય દ્વિતીય ચરણમાં એક્સ એમ માઇનસ વાય એમ પ્લસ તૃતીય ચરણમાં એક્સ એમ માઇનસ વાય એમ પણ માઇનસ અને ચતુર્થ ચરણમાં એક્સ એમ પ્લસ અને વાય એમ કેવો હોય માઇનસ હોય ક્લિયર અહીંયા સુધીનું ત્યાર પછી સમતલને કાર્તિજીય સમતલ યામ સમતલ અથવા તો એક્સ વાય સમતલ તરીકે ઓળખવામાં આવે છે એક્સ યામને કોટી કહેવાય અને વાય યામને ભુજ કહે છે ખાસ ધ્યાન રાખજો અહીંયા અક્ષ ના આવે રેડી એક્સ અક્ષ આવે નહીં એક્સ યામને કોટી અને વાય યામને શું કહેવાય ભુજ કોટી એટલે પહેરવાની કોટી નહીં
रेडी। त्यार पछी एक्स अक्ष पर कोई पण बिंदु होय तो एनो वाई एम हमेशा शू होय जीरो होय, एटले के बिंदु नु स्वरूप शू थाय ए जीरो स्वरूप नु, ज्यां ए बिलोंग्स टू आर, मतलब के एनी किंमत वास्तविक संख्या आर मानी कोई पण किंमत होय सके। क्लियर। त्यार पछी वाई एक्स पर हमेशा एक्सियम केवो होय शून्य होय, एटले के बिंदु नु स्वरूप शू थाय जीरो बी स्वरूप, ज्यां बी बिलोंग्स टू आर। क्लियर के बी की किंमत वास्तविक संख्या आर मानी कोई पण किंमत होई सके, पण एनो एक्सियम हमेशा शू होय जीरो। पछी आ कोष्टक याद राखी लेवानुं। क्लियर अहींया सुधीनुं। हवे आना अहींया आपणे आ लेक्चर पूरतुं राखीए। रेडी। आना आगळनुं आना पछीना लेक्चरनी अंदर आपणे वात करीशुं। नमस्कार।